गुड आफ्टरनून बोलो नी मोटे थी गुड आफ्टरनून गुड आफ्टरनून चल चल आपणे एक सरस मजानी गेम रमीए गेम रमवानी मजा आवे छे ने तमने तो चलो गेम रमीशु गेम नु नाम छे श्याम सुंदर गेम नु नाम शू छे श्याम सुंदर तमने हुं पहेला कही देउं छुं के शू करवानुं छे जो आज पाचन आपरा हाथ नो जे पाचन नो भाग छे ए शू छे श्याम छे शू छे श्याम अने आ छे ते छे सुंदर हवे टीचर श्याम सुंदर टीचर बोलसे बराबर तो तमारे ध्यान थी सांभळवानुं छे टीचर जाने बोलसे श्याम तो तमारे करवानुं श्याम टीचर बोलसे सुंदर तो तमारे करवानुं सुंदर जो ध्यान आपसो तो जीती जसो अने ध्यान बराबर नहीं आपसो तो हारी जसो तो चलो आपणे गेम स्टार्ट करसु पण हाँ टीचर कई पण करसे जो तमे टीचर ना हाथ जोसो तो तमे आउट थई जसो तमारे खाली माइंड मां शुं राखवानुं छे श्याम एटले आम अने सुंदर एटले आम चलो आपे बधा सीधा बेसी जईशुं अने आपणे गेम स्टार्ट करीशुं चलो स्टार्ट श्याम सुंदर सुंदर श्याम सुंदर श्याम सुंदर सुंदर श्याम सुंदर ए कितला बड़ा जन आउट थे गया अजी पण केव छु एकदम ध्यान आपसो बराबर परिस्थिति एक बार श्याम सुंदर सुंदर श्याम श्याम सुंदर सुंदर श्याम श्याम सुंदर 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 श्याम अरे वाह घणा बधा विनर थई गया सरस मजा आवी गई ने तमने गेम रमवानी तमने अत्यारे एवुं थतुं हशे के टीचर ते दिवसे आपणे नेक्स्ट पीरियड में आपणे टीचर कंईक बेगमां लावेला हता याद छे तो तमने थतुं हशे टीचरे हजी बतायुं नहीं के बेगमां शुं हशे जोवुं छे बेगमां शुं छे जोवुं छे ने तो चलो आपणे बेग में जोईशु के बेग में शू छे तो ने के बेग में शू हसे विचार्यु तमे लोको ए के टीचर नी आ बेग में शू हसे डस्टर हाँ डस्टर छे वेट सरस पछी शू हसे आ बेग में कोण केसे ओ यस मार्कर पेन बीजू कोई शू हसे यस बुक सरस हजी पण बीजू कई छे अंदर बीजू पण एक वस्तु छे कोई मने केसो के आमां शू हसे चलो हूँ तमने कही दो के आजी आनी अंदर शू हसे आनी अंदर छे यस शू छे आनी अंदर आ शू छे कौन कैसे सरस शू छे रियानी डायरी शू छे रियानी डायरी आपणे जोयुं हतुं ने के रिया शू करवानी होय छे ते डायरी मां जिया माटे बधुं ज लखवानी होय छे तो हवे आपणे जोईए के रिया शू लखे छे चलो रियाए डायरी मां शू लखेलुं होय छे ते आपणे जोईए रिया एवं लखे छे के आजे पूनम नो दिवस हतो पूनम एटले जारे पूनम होय छे तमने खबर छे पूनम ने दिवसे मून केवो होय छे एकदम राउंड गोल होय छे ने तो ए पूनम नो दिवस हतो पूनम रिया एवं कहे छे के अमे सांज नो भोजन करीने ऑटो मां बेसीने गांधीधाम रेलवे स्टेशन पहोंच्या तेने शुं कर्युं સાંજના સમયે તેને ભોજન આપણે કસે જો સાંજે જવાના હોય તો આપણે પહેલા થોડુંક નાસ્તો કે ભોજ આપણે જમી લઈએ અને પછી તે શું કરે છે રેલવે સ્ટેશન પહોંચે છે સેમાં બેસીને ઓટોમાં બેસીને તે રેલવે સ્ટેશન જાય છે તો તે એવું કહે છે કે થોડીક વારમાં ટ્રેન પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી હતી અમે જોયું તો ટ્રેનમાં બહુ બધા પેસેન્જર બેઠેલા હતા તમને ખબર જ છે કે ટ્રેનમાં જ્યારે પણ આપણે જો પ્લેટફોર્મ પર જઈએ
તો બહુ બધા પેસેન્જર ઓલરેડી અંદર ટ્રેનમાં હોય જ છે. કુલિસ, તમે જોયું છે કે ટ્રેન આખી ખાલી આવતી હોય? નહીં, એવું ન હોય. પછી એ કહે છે કે ટ્રેન સાંજના 7:15 અવર્સે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી ચાલી હતી. અમારી ટ્રેનનું નેમ હતું કચ્છ એક્સપ્રેસ. રિયાની ટ્રેનનું નામ શું હતું? કચ્છ એક્સપ્રેસ. તમને ક્વેશ્ચનમાં પૂછાય કે રિયાના ટ્રેનનું નામ શું હતું, તો શું લખવાનું? કચ્છ એક્સપ્રેસ હતું, બરાબર. પછી જો આગળ શું લખે છે તે આપણે જોઈએ. પછી કહે છે કે જ્યારે અમે અમારા ડબ્બા પાસે ગયા ત્યારે ખૂબ જ હું એકદમ કન્ફ્યુઝ હતી, એકદમ મૂંઝવણમાં હતી કે એક જ દોરથી પેસેન્જર ઉતરતા પણ હતા અને એ દોરથી એ દરવાજાથી તેઓ શું કરતા હતા? બધા લગેજ એટલે સામાન, લગેજને અંદર તરફ લઈ જતા હતા. તમને બધાને ખબર જ છે જ્યારે આપણે ટ્રેનમાં જઈએ છીએ તો ત્યાં એક જ દોર હોય છે, એમાંથી જ લોકો ઉતરતા પણ હોય છે અને એમાંથી જ લોકો સામાન એટલે લગેજ લઈને ચડતા હોય છે. તો તેમાં શું થાય છે? ધક્કામુક્કી થાય છે. શું થાય છે? એકબીજાને ધક્કો લાગી જાય, લાગે છે ને એ રીતના? યસ. તો એવું કહે છે કે થોડાક ધક્કામુક્કી જેવું થતું હતું. તો એના પપ્પા એવું કહે છે કે ટ્રેન તો અહીંયા 15-20 મિનિટ સુધી તો અહીંયા ઉભી રહેશે, તો આપણે તે ટ્રેનમાં શાંતિથી ચડીશું. હા, જ્યારે પણ આપણે ટ્રેનમાં જઈએ, મુસાફરી કરીએ, તો કોઈ પણ દિવસ ટ્રેનમાં ચડવા માટે ઉતાવળ કરવાની નહીં. શું કરવાનું? બધા ચડી જાય પછી શાંતિથી ચડવાનું, નહીં તો શું થાય છે? ધક્કા, એકબીજાનો જો ધક્કો લાગે તો આપણે પડી જવાય ને. તો કોઈ પણ દિવસ ધક્કા મૂકીમાં જવાનું નહીં, બધા ચડી જાય પછી શાંતિથી આપણો આપણો લગેજ લઈને ચડવાનું, બરાબર. હવે એના કહે છે, એના પપ્પા એને કહે છે કે ઉતાવળ કરશો નહીં, આપણે શાંતિથી ચડીશું. પછી પાછી આગળ શું કહે છે રિયા? શું લખે છે? અમે અમારા ડબ્બામાં આવી અમારી બેઠક શોધીને સામાન એટલે લગેજને યોગ્ય જગ્યાએ મૂકી દીધું. પછી શું કહે છે? સમય ટાઈમ થતા જ ટ્રેન શું થઈ જાય છે? ઉપડી જાય છે. તમને ખબર જ હશે ટ્રેનને ઉપડવાનો જે ટાઈમ હોય છે એ ટાઈમ પર જ ટ્રેન ઉપડી જાય છે. એવું તમે બધું જોયું છે કે ટ્રેન પેલા ત્રણ જણ નથી આવ્યા, પેલા ભાઈ નથી આવ્યા તો તેની વેટ કરે નહીં, ટ્રેન એનો ટાઈમ થાય એટલે તે ઉપડી જાય છે. મોટા ભાગના પેસેન્જર પોતાની બેઠક એટલે પોતાની સીટ અને પોતાના લગેજને અરેન્જ કરીને બેસી ગયા છે. રિયા કહે છે કે અમે પણ અમારા લગેજ અને બધી રીતે અમે લોકો પણ અમારા સીટ પર બેસી ગયા. મમ્મી વિન્ડો પાસે બેઠક હતી. ઘણા તમે લોકો જોજો ટ્રેનમાં તમારા બધાની અલગ અલગ કોઈ વાર નંબર પ્રમાણે બેસવું પડે છે. જાનાનો 51 હોય તો આપણો કોઈનો 53 હોય, એક જ ડબ્બામાં હોય છે. પણ કેવું છે, સીટ અલગ અલગ આવતી હોય છે. કોઈની વિન્ડો પાસે આવતી હોય, કોઈની મિડલમાં આવતી હોય, એવું હોય છે ને. હા, તો એ કહે છે કે મમ્મીની સીટ ક્યાં હતી? રિયાની મમ્મીની સીટ વિન્ડો પાસે હતી. ક્યાં હતી? વિન્ડો પાસે. પપ્પા અને હિમાંશાને વચ્ચેની બેઠક મળી હતી, એટલે મિડલમાં. તમને જો સીટ હોય છે તેમાં મિડલમાં જ્યાં હોય છે ત્યાં પપ્પા અને હિમાંશુ, તેનો ભાઈ હતો રિયાનો, તેની બેઠક મિડલમાં મળી. પછી એ શું લખે છે કે એક ફેમિલી પણ એ ડબ્બામાં આગળથી એટલે આગળના સ્ટેશન પાસેથી બેઠા હતા. એટલે તમે જોજો ટ્રેનમાં ઘણા બીજા બધા પણ હોય છે ફેમિલી, એવું નથી હોતું કે આખો ડબ્બો આપણો જ હોય છે. બીજા ફેમિલી પણ બેઠા હોય છે અને ત્યાં એ લોકો બેઠા હતા. થોડોક સમય ગયો અને પછી શું આ કોણ આવ્યો? યસ, કોણ આવ્યું હશે? ટિકિટ ચેકર આવ્યું હશે. તમને ખબર છે ટિકિટ ચેકર શું ચેક કરે છે? એ હંમેશા આવે જ. તમને આપ ઘણા લોકોને એમ થતું હશે કે ઘણા લોકો ટિકિટ વગર બેસતા હશે, એટલે શું થાય છે ટિકિટ ચેકર ચેક કરવા આવે છે કે જે આ બેઠા છે તે પોતાની ટિકિટ લઈને બેઠા છે ને કે આમ જ નથી બેસી ગયા ને, એટલે ચેક કરવા આવશે. તો તમે મને કહેશો કે ટિકિટ ચેકર તમે કેવી રીતે ઓળખશો કે આ ટિકિટ ચેકર છે? કોઈ કહેશો મને? ટિકિટ ચેકર શું પહેરે છે? એમ બ્લેક કલરનો કોટ હોય છે એમને, તમે જોયા હશે. ઘણા કેપ પહેરે છે બ્લેક કલરની, અને એમના હાથમાં શું હોય છે? જેટલા પણ ટ્રેનના ડબ્બામાં જે બેઠા હોય છે તેનું લિસ્ટ હોય છે, તેનું નામનું લિસ્ટ હોય છે.
અને એ લિસ્ટમાં તે જોઈ છે કે આ જે બેઠા છે તેનો આ સીટ નંબર હતો, આ જે બેઠા છે તેનો આ સીટ નંબર છે, તો એ ચેક કરે છે કે જે આ બેઠું છે તેનો આ સીટ એના પોતાની સીટ પર જ બેઠું છે ને. ઘણીવાર એવું થાય છે કે ટ્રેનમાં કોઈ પણ આવી જાય છે, દાદાગીરી કરતું હોય છે, એટલે શું છે ટિકિટ ચેકર ચેક કરે છે કે જે બેઠું છે તે આ સીટ પર બેઠું છે ને. તે તો શું આવે છે ટિકિટ ચેકર આવે છે. રિયા કહે છે કે અમારી ટિકિટ ચકાસીને ખાતરી કરે છે કે અમે લોકો જે બેઠા છે તે અમારી સીટ પર જ બેઠા છે ને, અમે બીજા કોઈની સીટ પર નથી બેઠા ને, તે ચેક કરે છે. હવે મને એ કહ્યું કે રિયાના પપ્પા ટ્રેનના ડબ્બામાં સાંજથી ચડવાનું કેમ કહ્યું હશે, કેમ કહ્યું હશે, કોણ કહેશે? હા, કારણ કે એ શું ખાધું હતું, ટ્રેનમાં ધક્કા મુખીના કારણે શું થઈ જવાય, પડી જવાય, અને પડી જવાય વાગે ચોટ લાગે, બરાબર. ઘણી વાર શું થઈ જાય ચડવા ઉતરવામાં, ટ્રેન ચાલુ થઈ જાય, કોઈનો પગ લાગી જાય તો આપણે ઊંધા પડી જવાય. એટલે એના પપ્પાએ શું કીધેલું હતું, શાંતિથી ચડવાનું કહ્યું હતું. હવે મને કહ્યું તમે મુસાફરી કરી હશે, બરાબર, તો ટિકિટ ચેકરને તમે કેવી રીતે ઓળખશો? મેં તમને હમણાં જ કીધું હતું, આપણે તેના યુનિફોર્મ પરથી. એમનો શું હોય છે, બ્લેક કલરનો કોટ હોય છે, અને એમની પાસે શું હોય છે, નામનું લિસ્ટ હોય છે, અને એના પરથી આપણે ઓળખી શકીએ છીએ કે આ ટિકિટ ચેકર જ છે. હવે મને એ કહેજો કે ટિકિટ ચેકર ટિકિટમાં કઈ વિગતો તપાસતું હોય છે? જો આપણે ટિકિટ લઈ છે અને શું જોઈ છે કે આ જે બેઠું છે તે આ સીટ છે, આ સીટ નંબર પર બેઠું છે, ડબ્બા હોય છે, તમને ખબર હશે B1, B2, B3, ઘણાના B1, B2, D3 એવા બધા ડબ્બા હોય છે અલગ અલગ, અને એ આપણે ટિકિટ પર પણ લખેલું છે કે આપણે B1 ના ડબ્બામાં ચડવાનું છે, આપણો આ સીટ નંબર 51 છે કે 53 છે, બરાબર. સમજણ પડી ગઈ ને? તો આવી રીતના તમને ક્વેશ્ચન પણ પૂછાય તો તમારે આવી રીતના આન્સર લખવાનો. હવે આપણે આગળ જોઈશું કે રિયા શું લખે છે બીજું.